हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं काठियावाड़नुं खूब ज फेमस रजवाड़ी ढोकळीनुं शाक। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियोने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो ढोकळीनुं शाक बनाववा माटे सौप्रथम ढोकળી बनावीए तो एनी माटे 1 कप चणानो लोट लेशुं અને ચણાનો લોટ છે હંમેશા ચાળીને જ લેવો। જો તમારી પાસે ચાળીને પણ હોય છતાં પણ જ્યારે ઢોકળી બનાવો ત્યારે લોટને ચાળી લેવો। હવે મસાલા કરીશું તો અહીં 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું અને ત્યારબાદ અડધો કપ પાણી છે એને ધીમે ધીમે એડ કરતા જઈએ અને આપણે જેવી રીતે આપણે ઢોકળાનું બેટર બનાવીએ છીએ એ રીતનું ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવવાનું છે। મોટા ભાગે ઢોકળી બનાવતી વખતે જેટલો તમે લોટ લ્યો છો એનું અડધું પાણી છે જોતું હોય છે બેટર બનાવવામાં, પણ ઘણી વખત લોટની ક્વોલિટી ઉપર પાણીની ક્વોન્ટિટી છે વધતા ઓછી થતી હોય છે। તો તમે જોઈ શકો છો બેટર એકદમ ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બની ગયું છે અને આ બેટરમાં મેં 1 કપ પાણી લીધું એમાંથી અડધા કપ પાણીનો ઉપયોગ થયો છે। તો બસ હવે આપણે અહીં એક તેલથી ગ્રીસ કરેલી પ્લેટ લેશું જેમાં બેટરને રેડી દેવાનું છે। ઢોકળીનું બેટર બનાવો ત્યારે એમાં સોડાનો ઉપયોગ ન કરો કારણ કે ઢોકળીના શાકમાં ઢોકળી થોડી કડક હોય છે અને સોડા નાખશો તો એકદમ સોફ્ટ થઈ જશે। એટલા માટે હવે આ પ્લેટ તૈયાર છે। આપણે એને 15 થી 20 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરવાની છે અને સ્ટીમ થઈ જાય પછી આપણે ચેક કરીશું। તો 15 થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણી ઢોકળી છે તૈયાર છે, તમે જોઈ શકો છો। હવે આપણે એને બહાર કાઢી લેશું અને ત્યારબાદ એને સ્ક્વેર શેપમાં કટ કરી લેવાની છે। તો હું તમને એક ઢોકળી કાઢીને બતાવું તો આ ટાઈપની ઢોકળી છે તૈયાર કરવાની છે। હવે આપણે આમાંથી ઢોકળીનું શાક બનાવીશું। તો અહીં એક જાડા તળિયાવાળા વાસણમાં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। આ શાકમાં તેલ થોડું આગળ પડતું લેવું અને તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 તમાલપત્ર, થોડા મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને અહીં મેં તીખા આદુ મરચાંની પેસ્ટ લીધી છે। તમે મોળા મરચાં પણ વાપરી શકો પણ કાઠિયાવાડી શાક થોડું તીખું હોય છે। અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલી સૂકા લસણની ચટણી અને અહીં સૂકા લસણની ચટણી મેં લસણ અને લાલ મરચું છે એને મિક્સરમાં પીસીને બનાવી છે। હવે આ બધી વસ્તુ મિક્સ કર્યા બાદ અહીં 3 નંગ ટમેટા છે એની પ્યુરી લીધી છે મેં। અહીં મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે અને આ શાકમાં દેશી ટમેટાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। હવે આ ટમેટાને 2 મિનિટ માટે કૂક કરવાના છે જેનાથી એની કાચી સ્મેલ જતી રહે। તો તેલ છૂટું પડી જાય એટલે મસાલા કરીએ તો 2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, કારણ કે ટમેટા આપણે વાપરીએ એ ખાટા હોય છે એટલા માટે ખાંડ છે બધા જ સ્વાદને બેલેન્સ કરી દેશે અને એને મિક્સ કરી લેશું। જો તમે અહીં ઈચ્છો તો ગરમ મસાલો કે પાઉંભાજી મસાલો એડ કરી શકો છો। તો આ બધી વસ્તુ મિક્સ કર્યા બાદ અહીં હું હાફ ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો એડ કરી રહી છું। આ ટોટલી ઓપ્શનલ છે પણ આનો સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે એટલા માટે હું થોડો ઉમેરી રહી છું। હવે બધી વસ્તુ મિક્સ કર્યા બાદ તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લેવાનું છે। તેલ છૂટું પડે એટલે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। ઘણા લોકો આ શાકમાં છાશનો ઉપયોગ કરતા હોય છે તો તમે છાશનો ઉપયોગ પણ કરી શકો। હવે આપણે ઢોકળી એડ કરી દઈશું। તો આ શાકમાં ઢોકળી આ સમયે જ એડ કરવી જેનાથી બધો જ મસાલો છે જ્યારે આપણે શાકને મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકાળીશું તો ઢોકળીમાં પણ આવી જાય। તો હવે જે છેલ્લે થોડી ઢોકળી જે વધે એ આવી રીતે ભાંગીને એડ કરી દેવાની જેનાથી શાકની કન્સિસ્ટન્સી સરસ આવી જશે। તો આ બધી એડ કર્યા બાદ હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ શાકને 10 મિનિટ માટે આવી રીતે કૂક કરવાનું છે જેનાથી શાકનો મસાલો અને ઢોકળી એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય। વચ્ચે વચ્ચે શાકમાં ચમચો ફેરવતો રહો જેનાથી ઢોકળી નીચે બેસી ન જાય। તો 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાક છે ખાસું એવું ઘાટું થઈ ગયું છે। ઢોકળીના શાકમાં હંમેશા રસો રાખવો કારણ કે ચણાનો લોટ છે એ પાણી એબ્સોર્બ કરે છે એટલા માટે જો તમે રસો નહીં રાખો તો શાક એકદમ ડ્રાય થઈ જશે। તો તમે જોઈ શકો છો શાક તૈયાર થઈ ગયું છે। ગેસ બંધ કરી દેશું અને છેલ્લે થોડા કોથમીરના પાન એડ કરી દેશું। તો આપણું આ કાઠિયાવાડી સ્ટાઇલ ઢોકળીનું શાક તૈયાર છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। આ શાકને રોટલી, રોટલા અથવા તો ભાખરી સાથે સર્વ કરી શકાય છે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।